नमस्कार दर्शक मित्रों, आप જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ ને હું ધ્રુવી ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. સમાચાર પર વિગતવાર નજર કરીએ તે પહેલા આવો નજર કરીએ આજે મુખ્ય હેડલાઇન્સ પર. ભારતીય જનતા પાર્ટી ગુજરાતના 4 ઉમેદવારના નામ જાહેર કર્યા, બાકીની 2 બેઠકો પર આજે ઉમેદવારના નામ જાહેર કરાશે. ईवीएम मुद्दे अरजी पर आज सुप्रीम कोर्ट में सुनावी, बैलेट पेपर थी मतदान की मांग साथ करवामां आवी छे अरजी. दीना बैंक और विजया बैंक नो आज थी बैंक ऑफ बड़ौदा में मर्जर. बीओबी बैंक नी देश नी तीजा नंबर नी सौथी मोटी बैंक. समाचार पर विगतवार नजर करीने सौ प्रथम बात करे तो ईडर तालुकाना भाणपुर गामे तीक्ष्ण हथियारना घा मारीने युवकनी हत्या करवामां आवता चकचार मचे जवा पामी छे. सामे आवेल माहिती अनुसार मकवाणा सरदार भाई दुधाभाई नामनो युवक भाणपुरा गामना खेडूतने त्यां परिवार साथे काम करतो हतो. आ युवान भाणपुर रोडनी नर्सरी पासेथी पसार थई रह्यो हतो त्यारे अजाण्या शख्सोए तीक्ष्ण हथियारना घा झीकीने हत्या करी. तो पोलीसे मृतदेहने पोस्टमोर्टम अर्थे खसेडीने अजाण्या हथियारोने झड़पी पाड्या માટે ના ચક્રો ગતિમાન કર્યા છે. તો દિલ્હીના તાલકટોરા સ્ટેડિયમ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મેં ભી ચોકીદાર અભિયાન હેઠળ સંબોધન કર્યું. વડાપ્રધાન મોદીએ સંબોધન કરતા જણાવ્યું કે મારા ટીકાકારોને કારણે મને પ્રસિદ્ધિ મળી છે અને હું તેમનો આભારી છું, તેમજ તમામ દેશભરના ચોકીદારોને મારા પ્રણામ. દેશવાસીઓએ મને ભરપૂર સમર્થન આપ્યું છે, તેમજ દેશની જનતાને રાજા મહારાજાની જરૂર નથી અને દેશના 130 કરોડ વાસીઓ જ મારી સાથે જ શપથ લેશે. मेरा नमस्कार. आज देश भर में करीब 500 से अधिक स्थानों पर इसी प्रकार से देश के लिए कुछ कर गुजरने वाले, देश के सम्मान में ही अपना गर्व अनुभव करने वाले लाखों लोगों से टेक्नोलॉजी के माध्यम से मुझे मिलने का आज सौभाग्य मिला है. टीवी चैनलों के माध्यम से भी देश के करोड़ों परिवारों के साथ जो आज अपने घर में होंगे उनसे भी संवाद करने का मुझे सौभाग्य मिला है. चुनाव की गर्माहट में एक ऐसा अवसर है जिस पर सबकी निगाहें होना बड़ा स्वाभाविक है. ২০১৩-১৪ में जब लोकसभा का चुनाव चल रहा था, मैं देश के लिए नया था, एक मुख्यमंत्री के रूप में मेरी थोड़ी बहुत पहचान थी, ज्यादातर मेरे आलोचकों ने मेरी प्रसिद्धि ज्यादा की थी. और मैं उनका तहे दिल से आभार भी व्यक्त करता हूं, क्योंकि उन्हीं के कारण देश में मेरे विषय में एक जिज्ञासा पैदा हुई थी कि आखिर इंसान है कौन. देश में तो अनेक मुख्यमंत्री हैं, लेकिन ये क्या चीज है जिसकी इतनी चर्चा हो रही है, तो एक जिज्ञासा पैदा हुई थी.
तो वडाप्रधान नरेन्द्र मोदी एमनी मैं भी चौकीदार झुंबेश अंतर्गत दिल्ली माथे वीडियो कॉन्फरेंसिंग माध्यम मार्फते लोगों ने संबोधित कर देश 500 स्थलों थी लोगों साथे संवाद करवामां आव्यो हतो। मैं भी चौकीदार अभियान संवाद में राजकोट हेमुगढ़वी हॉल खाते भारतीय जनता पार्टी कार्यकर्ताओं लोग हाजर रहा है। भाजपा कार्यकर्ताओं मैं भी चौकीदार हूँ लखेला टी शर्ट और टोपी पहरया था। मैं भी चौकीदार कार्यक्रम खूब संपन्न सारी रीते थयो। तमे जो हेमुगढ़ी हॉल खाते ने वाटरलिया प्रजापति खाते बे जग्या कार्यक्रम हतो। खूब मोटी संख्या में कार्यकर्ताओं अलग अलग क्षेत्र ना लोको डॉक्टर्स वकील आर्किटेक्ट व्यापारी टीचर्स प्रोफेसर पण आव्या हता। बहनों पण मोटी संख्या में है, युवानों पण मोटी संख्या में, वडीलो पण छे। साचा अर्थमां नरेन्द्र मोदी साहेबनुं जे अभियान छे आजे लॉन्चिंग थयुं छे मैं भी चौकीदार देशना आतंकवाद सामे गंदगी सामे भ्रष्टाचार सामेनी आ लड़ाई में देशवासी प्रत्येक नागरिक मैं भी चौकीदार की भूमिका थी उभा रहे ए दृष्टि थी नरेन्द्र मोदी साहेबे खूब सुंदर बात करी है। त्यारे आओ साथे मळीने जे नरेन्द्र मोदी साहेबनो अभियान है मैं भी चौकीदार ए अभियान में जोड़ाइए। तो देश ना खरा अर्थ में चौकीदार ने भूमिका भजवी ने लोगों ने मैं भी चौकीदार नो सूत्र आपी करोड़ों लोगों में राष्ट्र प्रेम की भावना जगाड़नार देश ना वड़ा प्रधान नरेन्द्र भाई मोदी द्वारा देश ना 500 स्थानों पर एक साथ वीडियो कॉन्फरेंस से जोड़ाई ने संवाद कर्यो। जेमां भावनगर खाते पण आ वीडियो कॉन्फरेंस में लोग मोटी संख्या में जोड़ाया था। समग्र देश में माननीय नरेन्द्र भाई मोदी द्वारा जे थोड़ा समय थी मैं भी चौकीदार एक अभियान चालू करवामां आव्यो। सौथी पहला अपना देश वड़ा प्रधान माननीय नरेन्द्र भाई मोदी साहेब ए आ देश चौकीदार बन्या। समग्र देशे देश ने 125 करोड़ जनताए आ अभियान ने होशे होशे स्वीकार्यो अने समग्र देश देशनो एक एक नागरिक आजे देशनो चौकीदार बनी रह्यो छे। त्यारे माननीय नरेन्द्र भाई मोदी आजे समग्र देश में एक साथ 500 जेटला स्थलों में भी चौकीदार अभियान अने ए अंतर्गत लाइव माननीय वड़ा प्रधान श्री नरेन्द्र भाई मोदी आजे आखा देश में लाइव थया छे। तो भारतीय जनता पार्टी ना राष्ट्रीय अध्यक्ष अमित शाह कांग्रेस पर वोट बैंक की राजनीति ने लेने देश की सुरक्षा साथ रमता रमता होवानो पण आरोप लगाव्यो छे। तेओ कह्युं छे के आ देश में क्यारे हिंदुओं पर टेरर नो टैग लागी न हतो परंतु कांग्रेस सरकारे हिंदुओं ने बदनाम कर्या छे। वधुमां तेमणे कह्युं के वधुमां शाहे कह्युं के मोदी ने वडाप्रधान बनावामां पश्चिम यूपी नो सौथी मोटुं योगदान रह्युं हतुं। तमाम बैठक भाजपने आपी हती, आ वखते फरी आपवानी परंतु मार्जिन वधारीने तेम पण अमित शाहे जणाव्युं हतुं। अभी अभी पंचकुला की एक कोर्ट ने फैसला दिया कि 2007 में समझौता एक्सप्रेस पर ब्लास्ट हुआ, कांग्रेस की सरकार थी, सोनिया मनमोहन की सरकार थी, उसने क्या करा कि समझौता एक्सप्रेस हिंदू टेरर का नमूना है, हिंदू टेरर का नमूना है। साधु संतों पे केस कर लिए, निर्दोष लोगों पे केस कर दिए, हम कुछ नहीं बोले, कुछ नहीं बोले। पूरे केस चलने के बाद कल परसों जजमेंट आया कि सारे निर्दोष लोगों को पकड़कर फिट कर दिया गया है, इनके खिलाफ कोई सबूत नहीं है मित्रों, कोई सबूत नहीं। और जब आज जजमेंट आया है, मैं कांग्रेस के अध्यक्ष राहुल गांधी को पूछना चाहता हूं, आपने पूरी दुनिया में विश्व बंधुत्व का भाव बढ़ाने वाले हिंदू समुदाय को बदनाम कर दिया, आतंकवाद के साथ जोड़ा,
हिंदू कभी आतंकवादी हो सकता है क्या? हिंदू कभी आतंकवादी हो सकता है क्या? अरे राहुल बाबा, आपको मालूम नहीं है, हम तो चिट्टियों को भी आटा खिलाने वाले लोग हैं। लोगों को कैसे 5 साल तक सफलता पूर्वक देश का शासन किए, देश को आगे बढ़ाया, उसमें सबसे बड़ा योगदान ये मेरे पश्चिमी उत्तर प्रदेश का था। सबकी सब सीटें भाजपा की गोली में डाली थी या नहीं डाली थी? इस बार भी डालनी है, मगर थोड़ा मार्जिन बढ़ाकर डालनी है। तो देश ने 2 सरकारी बैंकों विजया बैंक और देना बैंक नो बैंक ऑफ बड़ौदा में विलीनीकरण थयो छे। आथी विजया बैंक और देना बैंक ना ग्राहकों बैंक ऑफ बड़ौदा ना थशे। विलीनीकरण बाद बैंक ऑफ बड़ौदा देश की तीजी सौथी मोटी बैंक बनी जशे। देश की 2 सरकारी बैंकों विजया बैंक और देना बैंक नो बैंक ऑफ बड़ौदा में विलीनीकरण थयो छे। रिजर्व बैंके 30 मार्च ना रोज जाहिर करेल नोटिफिकेशन अनुसार तारीख 1 एप्रिल થી વિજયા બેંક અને દેના બેંકના ગ્રાહકો બેંક ઓફ બરોડાના થશે। ત્રણેય બેંકોના વિલીનીકરણમાં અતિરિક્ત ખર્ચ માટે સરકારે બેંક ઓફ બરોડાને રૂપિયા 5,042 કરોડ રૂપિયા આપ્યા છે। તો વિલીનીકરણની સમજૂતી મુજબ વિજયા બેંકના શેરધારકોને પ્રત્યેક 1,000 શેર્સ સામે બેંક ઓફ બરોડાના 402 શેર્સ મળશે અને દેના બેંકના ગ્રાહકોને પ્રત્યેક 1,000 શેર્સ સામે બેંક ઓફ બરોડાના 110 શેર્સ મળશે। વિલીનીકરણ થતા બેંક ઓફ બરોડા 9,401 બેંક શાખાઓ અને 13,432 એટીએમ સાથે દેશની ત્રીજી સૌથી મોટી બેંક બનશે। બ્યુરો રિપોર્ટ, નિર્માણ ન્યૂઝ। તો ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાનું નાનું એવું બામણસા ગીર આ ગામ જે આજે પણ વિકાસથી વંચિત છે। ગામમાં શૌચાલય, પાણી, રોજગારી, મકાન યોજના સહિતની એક પણ યોજના હમણાં સુધી લોકોને મળી નથી, ત્યારે હવે તાલાલાની પેટા ચૂંટણી અને લોકસભાની ચૂંટણીમાં ગામ લોકોએ મતદાનના બહિષ્કારને ચીમકી ઉચ્ચારી છે। ગીર સોમનાથ જિલ્લાનું તાલાલા તાલુકાનું આ ગામ છે બામણસા ગીર, જે ગામ હજુ જીવી રહ્યું છે 18મી સદીમાં। સરકારની ડિજિટલ ગુજરાતની પોકળ વાતોનું આ ગામ સાક્ષી પૂરી રહ્યું છે। આ ગામમાં મોટાભાગે શ્રમિક વર્ગની વસ્તી છે। શ્રમિકોને સરકાર તરફથી નથી કોઈ સહાય મળી કે નથી કોઈ રોજગારી, જેથી તેઓએ ચૂંટણી બહિષ્કાર કરવાનું મન બનાવી લીધું છે। એક રૂપિયા નથી મળ્યો, ઇન્દિરા વખતના અમારા મકાન બન્યા છે બરોબર, તે પછી અમને કાંઈ પણ એક રૂપિયાની સહાય મળી નથી અહીંયા બામણસાની અંદર। અમને મજૂરી કરીએ તો મજૂરી અમારા ગામની અંદર બગીચા બની ગયા, અમે બહાર જઈને ધંધો કરીએ, રૂપિયા 150 કે 200 રૂપિયા મજૂરી મળે, એમાં ધારી મળતી નથી ના ના કઈ વસ્તુની કાંઈ હતા, પણ એમાં કાંઈ અમને જવાબ ન મળ્યો એટલે અમને કાંઈ મજા ન આવી, તો અમે બંધ થઈ ગયા। મજૂર માણસ કેટલાક ફોર્મ ભરાય ના, એકવાર બેન ને આવીને જોઈ ગયા કે તમારો ખાડો થઈ જાય એને માથેથી ફોટો પડવી ને કે તમને અમે 6,000 મંજૂર કરી દેવું, પછી એમાં તો કે 5 કુવા મળ્યું નથી, અમે મજૂરી કરી ને અમારા એટલા સુધી પુગાડી દીધું, કરાવી ગયું હા સહયોગ કરાવી ગયા મંત્રી બેન આવીને। છેલ્લા 45 વર્ષમાં આ ગામમાં શૌચાલયની સહાય મંજૂર થયા પછી પણ આજ દિન સુધી પૈસા નથી મળ્યા। એ તો છોડો, ગામમાં એક પણ પરિવારનું મકાન પાકું નથી, દરેક પરિવાર કાચા મકાનમાં જીવન ગુજારી રહ્યો છે, એટલે આવાસ યોજના આ ગામ સુધી હજુ આવી જ નથી। એવું નથી કે આ ગામના લોકોએ સરકાર પાસે સહાય નથી માંગી, સરકારના પ્રતિનિધિ એવા અધિકારીઓ લોકોને એમ કહીને પાછા વાળે છે કે તમારું કામ થઈ જશે, અને પછી લોકો ધરમ ધક્કા ખાઈને ઘરે જતા રહે છે। હવે આજ છેલ્લા અમારે 35 થી 40 વર્ષમાં તો અમને કોઈ જતી સહાય મળી નથી, આવાસ યોજના નહીં મળે કે નથી, જે મોદી સરકાર છે ત્યાંથી ઉપરથી ઘણી બધી સહાયો કાઢે બરાબર, પણ અમારા ગામ સુધી આજ સુધી કોઈ અમને સહાય નથી મળી, નથી સંડાસ નહીં મળે કે નથી, તો આ જૂના મકાન છે રિપેરિંગ નહીં મળે કે 1,20,000ની હમણાં જે સહાય બહાર પડી એ પણ અમને કોઈ જાતની સહાય મળે નથી। આજે ઓછામાં ઓછા અમે મજૂર 200 થી 300 ઘર છે અહીંયા મજૂરના, પણ એક પણ મજૂરને કોઈ જાતની સહાય મળી નથી બરાબર, એટલે સરકારની મારી એવી નમ્ર વિનંતી છે ચૂંટણી પહેલાં અથવા પછી અમને કોઈ પણ જાતની કોઈ પણ ફાળામાંથી અમને સહાય આપી શકે બરાબર, અને ન આપે તો એ પ્રમાણે અમારા ચૂંટણીનો બહિષ્કાર ન કરવો પડે એની ખાસ તાકેદારી સરકાર લે।
આવનાર જો દિવસમાં અમને આ કાંઈ કોઈ પણ વસ્તુની સહાય નહીં મળે. જે મકાન છે આજ ચોમાહામાં અમારે રહેવા એવી પરિસ્થિતિ નથી મજૂર લોકોને, બરાબર. તો ન અમને જો સરકારે કોઈ પણ જાતની સહાય કરે તો અમારે બહિષ્કાર કરવો પડશે ચૂંટણીનો, અને ગામવાળાને સાથે રાખી અને અમે બહિષ્કાર કરીશું. ત્યારે હવે પ્રશ્ન એ થાય છે કે સરકારની ગરીબ પરિવારોને 90 દિવસમાં કામ અપાવવાની યોજના શું આ ગામને લાગુ નથી પડતી? એક તરફ સરકાર ડિજિટલ ઇન્ડિયા, વાયબ્રન્ટ ગુજરાત અને વિકાસની પોકળ વાતો કહી રહ્યું છે, ત્યારે અહીં આ સરકારની પોલ છતી થઈ રહી છે. ત્યારે સરકાર શું તેમના આ વિકાસમાં ગામડાઓને ભૂલી ગઈ? તેને હવે આ ગામના લોકો ચૂંટણીમાં મત આપવાની ઘસીને ના પાડી રહ્યા છે. મિતેશ પરમાર, નિર્માણ ન્યૂઝ, ગીર સોમનાથ. ધન્યવાદમાં રાષ્ટ્રીય પ્રવાસી મહાસંઘ અને મારવાડ સમાજ દ્વારા રાજસ્થાનના સ્થાપના દિવસે ભવ્ય ફાગોત્સવ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજમાં એકતા વધે અને મારવાડી સમાજ શિક્ષણમાં આગળ વધે, તેમજ હોળીનો તહેવાર માત્ર રાજસ્થાન અને ગુજરાત પૂરતો જ નહીં પરંતુ આખા દેશમાં ઉજવાય તે માટે ફાગોત્સવનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે મોટી સંખ્યામાં મારવાડી સમાજના લોકો જોડાયા હતા. મારવાડ મિત્ર મીડિયા છેલ્લા 25 વર્ષથી ચલાવું છું, અને સાંસ્કૃતિક કાર્યક્રમ જે હોળી મહોત્સવ હવે ફક્ત રાજસ્થાનીઓને નહીં પણ પરંતુ સમગ્ર દેશનો કાર્યક્રમ છે. જે હોળી મહોત્સવને ધૂમધામથી મનાવવા માટે અમે લોકો બધા અલગ અલગ સમાજના આગેવાનો, એમના સદસ્યો, એમના અગ્રણી મહાનુભાવોની સાથે સ્નેહ મિલન તરીકે એકબીજાનો પરિચય થાય, સંગઠિત થાય અને એકતા વધે, સમાજમાં જાગૃતિ, શિક્ષા માટે અને ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમ માટે આપણા વડીલો દ્વારા આપણા બાળકોને જે પ્રોત્સાહન મળે એના માટે અમે આ કાર્યક્રમ રાખેલ છે. જે અમે બધા દરેક ધર્મના બધા સમાજના અલગ અલગ લોકો અમે આ કાર્યક્રમમાં જોડાયેલા છીએ. અમદાવાદમાં એસકે ફાર્મ ખાતે પોલીસ પાઠશાળાનો વાર્ષિક સમારોહ યોજાયો, જેમાં પોલીસ અને સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા પોલીસ પાઠશાળામાં ગરીબ બાળકોને શિક્ષણ આપવાનો કાર્ય કરવામાં આવે છે. જ્યારે આ સમારોહમાં પોલીસ કમિશનર એસ કે કે સિંગ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેમના પરિવાર સહિત ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે પોલીસ કમિશનરના હસ્તે સમારોહનો દીપ પ્રાગોત્સવ કરવામાં આવ્યો. हमारा एक छोटा सा प्रोजेक्ट चल रहा है जो स्ट्रीट चिल्ड्रन है. कई बार आपने देखा होगा कि जंक्शंस वगैरह पे अनकेयर्ड अनप्रोटेक्टेड चिल्ड्रन रहते हैं. हमारी एक सोसाइटी की रिस्पांसिबिलिटी है, पुलिस की रिस्पांसिबिलिटी है, जो हमारा एडमिनिस्ट्रेटिव सेटअप है उसकी रिस्पांसिबिलिटी है कि हम उनको केयर और शेल्टर और एक प्रॉपर ग्रोथ एंड अपब्रिंगिंग प्रोवाइड करें. बट उसमें बहुत सारी दिक्कतें आती हैं और ये जो एफर्ट है ये कम्प्लीटली वॉलंटियर्स की एनर्जी पे चल रहा है, और इसको अप्लॉड करने के लिए एक छोटा सा इनिशिएटिव जो अभी एक बड़े प्रोजेक्ट में भी कन्वर्ट हो सकता है, उसके पीछे जो इंडिविजुअल वॉलंटियर्स की एनर्जी छिपी हुई है उसको अप्रिशिएट करने के लिए हम लोग यहाँ पे आ जाएँ. आज वो बच्चों के स्कूल का एक साल पूरा हो रहा है और वो छोटे छोटे कल्चरल प्रोग्राम करके जो डिस्टेंस उन्होंने ट्रैवल किया है from complete lack of care, complete lack of protection, वहाँ से education और प्रगति की दिशा में जो बच्चे बढ़ रहे हैं वो प्रयास आज हम लोग के सामने प्रस्तुत किया जाएगा. તો દક્ષિણ ગુજરાતના શેરડી પકવતા ખેડૂતોની આતુરતાનો અંત આવતો હોય તેમ તમામ શુગર મિલોએ પોતાની શેરડીના 3 દીઠ રૂપિયા 2500ની વધુનો ભાવો જાહેર કર્યા હતા. જોકે ગત વર્ષ કરતાં સુરત જિલ્લાની 6 શુગર મિલની વાત કરીએ તો 80 રૂપિયાથી 110 રૂપિયા ભાવ ઓછો પડતા ખેડૂતો ચિંતા મુકાયા છે. જે નંબરનો ઉદ્યોગ ખાંડ ઉદ્યોગ કહેવાય છે, જોકે કાપડ ઉદ્યોગની જેમ માઠી અસર હવે ખાંડ ઉદ્યોગ પર થઈ રહી છે. આવક વેરા વિભાગની નોટિસો બાદ સુગર ઉદ્યોગ માટે નાણાકીય વર્ષ 31 માર્ચ કરી દેવાયું હતું.
રાજ્યની ખાંડ ઉદ્યોગની વાત કરીએ તો 16 જેટલી સુગર મિલો કાર્યરત છે, જેમાં સુરત જિલ્લાની વાત કરીએ તો 6 સુગર મિલોમાં શેરડી પકવતા હજારો ખેડૂતોનું નાણાકીય માળખું ટકેલું હોય છે. સરકારનો હસ્તક્ષેપ ખાંડ ઉદ્યોગમાં પણ આવી જતા સુગર સંચાલકોએ 3100 રૂપિયા સ્ટોક વેલ્યુ નક્કી કરી હતી. આજે શેરડીના જાહેર થયેલા ભાવોમાં સરકારની આયાત નિકાસની કૂટનીતિ તેમજ વિદેશોમાં એક્સપોર્ટની સામે ડ્યુટીમાં વધારો થતાં સીધી અસર ભાવ પર પડી હતી. હિસાબી વર્ષમાં જે ભાવ રહ્યા હોય તે મુજબ ખાંડની સ્ટોક વેલ્યુ મૂકી શેરડીના ટન દીઠ ભાવો પડતા હોય છે. તેની પાછળનું કારણ પોતાના ખર્ચાઓ, જેમ કે એક ફેક્ટરી હોય એનું ક્રશિંગ 10 લાખ હોય, કોઈ બીજી ફેક્ટરી હોય એનું ક્રશિંગ 5 લાખ હોય, પણ એનો સ્ટાફ જો એટલો ને એટલો જ હોય તેના ખર્ચાઓ વધવાના, તે ઉપરાંત રિકવરી જેનો મહત્ત્વનો ભાગ ભજવે, કેમકે જે શેરડીની જાતો કઈ સુગરે કઈ બનાવી છે એના આધારે રિકવરીના ભાવો પણ વેરિએશન રહેતા હોય. પોષકક્ષમ ભાવની જો વાત કરીએ તો આ એક જે રેશિયો કહેવાય એ પોષકક્ષમ ભાવનો કહેવાય. પછી હવે 3800 રૂપિયા પણ ભાવ આપેલા અમે, 4000 રૂપિયા પણ આપ્યા અને 2000 રૂપિયા પણ ભાવ આપ્યા છેલ્લા 5-7 વર્ષમાં, પણ એક 3000ની આસપાસના રેશિયામાં જો ભાવો રમતા રહે 2500-3000ની આસપાસ, તો એક પોષકક્ષમ ભાવો ગણી શકાય. છે પણ અમને 300-3500 રૂપિયાના ભાવની પડશે ત્યાં સુધી ચલાવવાના નથી. આજે કોઈ પણ સંજોગે ચાલે નહીં. એનું કારણ છે કે પાણી, રાત્રે પાણી આવે, 8 કલાક પાણી આવે, રાત્રે આવે, દિવસ ના આવે, અમારે મહેનત કરવાની છે. હાફના ડોકા પૂંડીને અમારે ખેતરે જવાનું છે રાત્રે, તો અમારે કેવી રીતે અમારે કામ કરવાનું? એમ મજૂરી વર્ક વધી ગયેલો છે તો અમારે શું કરવાનું? એટલે આટલો ભાવ તો અમારે આપવો જ પડશે સુગર ફેક્ટરીવાળાએ, બરાબર. હવે નહીં તો પછી અમારે તો આંદોલન કરશું, નહીં તો અમારે તો જે કરવું ઘટે તો અમે ગેટ પર આવીને બી કરશું. ગત વર્ષે શેરડીના વધુ ભાવો મળતા ખેડૂતો હરખાઈને રોપણ પણ વધુ કર્યું હતું, પરંતુ જ્યારે ઉત્પાદન વધુ થયું ત્યારે સરકારની કૂટનીતિનો ખેડૂતો ભોગ બની ગયા અને આ વખતે ગત વર્ષની સરખામણીએ પ્રતિ ટન 80 રૂપિયાથી 110 રૂપિયા સુધીનો ભાવ ઓછો મળ્યો. ત્યારે ઘણા દિવસોથી ખેડૂતો મીટ માંડીને બેઠા હતા કે સારો ભાવ મળશે, પરંતુ આજે ભાવ સાંભળી ખેડૂતો નિરાશ થયા હતા. અમિત ચાવડા, નિર્માણ ન્યૂઝ, બારડોલી. તો બુલેટિનમાં અત્યારે હાલ બસ આટલો જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો નિર્માણ ન્યૂઝ. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.